द्वारकाना खंभाळिया सोनल मंदिरे सवा लाख शिवलिंग बनावाया छे। आ श्री सोनल माताजी शताब्दी महोत्सव निमित्ते चारण समाजना लोकोए सवा लाख शिवलिंग बनाव्या। आए सोनल शिवना उपासक होय भक्तोए शिवलिंग बनावी पूजा अर्चना करी हती। અમદાવાદથી વિગતો આવી રહી છે। મંદિરમાં દર્શન કરવા જતા સાવધાન થઈ જજો, કારણ કે દર્શન કરતી મહિલાના પર્સમાંથી ચોરી કરવામાં આવી, રોકડ રકમ અને મોબાઈલ ફોનની ચોરી કરવામાં આવી। રાયપુરના અન્નપૂર્ણા માતાના મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે। યુવાને ભીડનો લાભ લઈને આ સમગ્ર ચોરીને અંજામ આપ્યો હોવાની આ વિગત છે। મંદિરના સીસીટીવી કેમેરામાં તસ્કરની આ હરકત કેદ થઈ છે। રવિવારે સાંજે રાયપુર દરવાજા સ્થિત મંદિરમાં ભક્ત લૂંટાવાની घटना अहीं सामे आवी छे। सीसीटीवी आधारे पोलीसे समग्र मामले वधु तपास हाथ धरी छे। ઉત્તરાયણ ફીવર જાણે અત્યારથી જ ચાલુ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે। દ્વારકાના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આકાશમાં નિત નવા આકર્ષક પતંગોની હારમાળા જોવા મળી રહી છે। આ વર્ષે પણ પતંગ મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ દેશના પ્રતિનિધિઓ તેમજ ગુજરાત સહિત અનેક રાજ્યોના પ્રતિનિધિ ખાસ આ મહોત્સવમાં ભાગ લેવા પહોંચ્યા છે। તો દેશ વિદેશના પતંગબાજો પોતાની અવનવી સુંદર પતંગોથી જાત જાતના કરતબોમાં પોતાની નિપુણતા બતાવી રહ્યા છે। પતંગબાજો સાથે સેલ્ફી લેવા બાળકો પણ ઉત્સાહિત જોવા મળ્યા। તો આ પ્રસંગે ધારાસભ્ય બાબુભા માણેક પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા। લોકોમાં ઉત્તરાયણને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે। આજે દ્વારકાની અંદર એક રાષ્ટ્રીય પતંગ ઉત્સવ છે, જેની અંદર વિદેશથી પણ ઘણા લોકો આવ્યા છે, લેડીઝ જેન્ટ્સ તેમજ આપણા આઈના પણ બધા આગેવાનો અને અધિકારીઓ બધા પણ હાજર છે અને દ્વારકાની પ્રજા ખૂબ આનંદ મેળવે છે। I came from Italia, Milano. This is the first time here for the kite festival and we are waiting for the Prime Minister. Then after we arrive very quickly so we can start to enjoy with the kite festival. Thank you for Indian government and thank you for the people in India. They are humanly and I am respect them. Thank you for invitation to the kite festival in India and you are welcome in Jordan to make a festival anytime. કચ્છના ઊંટડીના દૂધને તેના સ્વાસ્થ્ય લાભોને ધ્યાનમાં રાખીને સફેદ સોનું કહેવામાં આવે છે। ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ ખાતે રાજસ્થાન રાજ્ય બીજ અને ઓર્ગેનિક સર્ટિફિકેશન એજન્સીના ચીફ સર્ટિફિકેશન ઓફિસર દ્વારા કેમલ મિલ્ક ઓર્ગેનિક તરીકેનું પ્રમાણિત સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે। આ સર્ટિફિકેટ અમૂલના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલને આપવામાં આવ્યું છે, જે સમગ્ર ભારતમાં પ્રથમ વખત કચ્છની સરહદ ડેરીને મળ્યું છે, જે સમગ્ર કચ્છ માટે પણ ગૌરવની વાત છે। मोदी साहब की सूचना से ही कैमल मिल्क का प्लांट अपन ये सरहद डेयरी में चालू किया था। वो इंडिया में पहला प्लांट है। ये कैमल जो मिल्क है ऑर्गेनिक मिल्क एज ए ऑर्गेनिक मिल हम बिक्री कर सकेंगे और इसका मार्केटिंग अमूल फेडरेशन कर रहा है और ये कैमल मिल्क के लिए हम पर डे 5,000 लीटर कैमल मिल्क कलेक्शन कर रहे हैं। तो उसमें औषधीय गुण है, एज ए मेडिसिन ये दूध है और उसके साथ डायबिटीज के जो पेशेंट है वो हर रोज जो सेवन करते हैं तो उसको इंसुलिन का जो इंजेक्शन लेना पड़ता है वो नहीं लेना पड़ता है और डायबिटीज कंट्रोल में आती है। અલગ અલગ રાજ્યમાં ચોરી કરતી ગજ્જર ગેંગના ત્રણ આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે। સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી તથા હરિયાણાના રોહતકથી આરોપીઓને ઝડપી લીધા છે। આરોપીઓએ સુરતમાં 22 ડિસેમ્બર 2023માં ધોળા દિવસે અડાજણા આનંદ મહેલ રોડ વિસ્તારમાં ચોરી કરી હતી। કાપડના વેપારી તરીકે રેકી કરી આરોપીઓએ બંધ ફ્લેટમાંથી 2,65,000 રોકડ રૂપિયાની ચોરી કરી। ઝડપાયેલી આ ગજ્જર ગેંગે ન માત્ર ગુજરાત પરંતુ દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તથા બેંગ્લોરમાં પણ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે। ઝડપાયેલા ત્રણે આરોપીઓ સામે અનેક ગુનાઓ પણ નોંધાયા છે। દિલ્હી તથા હરિયાણાથી આ આરોપીઓ દ્વારા ચોરી કરવામાં આવી હોવાની વિગતો પણ સામે આવી હતી। ડિસેમ્બરના અંતમાં આ આરોપીઓએ ચોરી કરી હતી, જે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો છે અને હાલ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે।
हरियाणा थी को ट्रेन मार्फते अलग अलग राज्यों में अने अलग अलग शहरों में आ लोग जाए त्या होटलों में रोकाई अने रोकाई अने त्या कापड़ना वेपारी बनी अने दिवस दरमियान आ लोग रेकी करे छे। जे फ्लेटनी अंदर वॉचमेन नहीं होता एवा एपार्टमेंट ने टार्गेट करवामां आवे छे अने त्या जे अने बंद फ्लेट ने टार्गेट करी एना नकुचा तोड़ी अने घुसी जाई अने चोरी करे छे। वाइब्रंट गुजरात समिट में बोलिया मुकेश अंबाणी। मने गुजराती होवानु अभिमान छे जेवो कह्युं मुकेश अंबाणीए। विश्व कहे छे के मोदी है तो मुमकिन है। पीएम मोदी आखी दुनिया सांभळे छे। मने गुजराती होवा पर गर्व छे। गुजरात मारी मातृभूमि अने कर्मभूमि छे। मोदी है तो मुमकिन है पर तमाम ने भरोसो छे। विकास गाथा में रिलायंस की भूमिका महत्वनी रहेशे। रिलायंस एआई की मदद थी विकास में सहभागी थशे। गुजरात भारत नो ग्रोथ एंजीन छे। दुनियाना विकास माटे भारतनो विकास जरूरी छे। भारतना विकास माटे गुजरातनो विकास जरूरी। नरेंद्र मोदी इतिहासना सौथी सफल पीएम होवानुं पण निवेदन तेओए आप्युं। साथे न्यू गुजरातने मोखरे लावामां पीएमनो सिंह फाळो छे। हजुरामां कार्बन फाइबर फेसिलिटी स्थापाशे। रिलायंस विकासमां सहभागी थशे। I am a proud Gujarati. મને ગુજરાતી હોવાનું અભિમાન છે. My friends abroad ask me, what is the meaning of this slogan millions of Indians are chanting? Modi hai to mumkin hai. I tell them, it means India's Prime Minister makes the impossible possible with his vision, determination and execution. They agree and they also say, Modi hai to mumkin hai. Honorable Chief Minister Shri Bhupendra Bhai Patel ji, today I would like to make 5 commitments to the people of Gujarat. First, Reliance will continue to play a leading role in Gujarat's growth story with significant investments in the next 10 years. Specifically, Reliance will contribute to making Gujarat a global leader in green growth. We will help Gujarat target to meet half of its energy need through renewable energy by the year 2030. For this, we have started building the Dhirubhai Ambani Green Energy Giga Complex over 5,000 acres in Jamnagar. This will generate a large number of green jobs and enable production of green products and materials and will make Gujarat a leading exporter of green products. And we are ready to commission this in the second half of 2024 itself. Reliance has invested over $150 billion, that is 12 lakh crores, in creating world-class assets and capacities across India in the last 10 years. Of this, more than one-third has been invested in Gujarat alone. વાયબ્રન્ટ સમિટમાં ગૌતમ અદાણીની જાહેરાત સામે આવી। ગુજરાતમાં 2 લાખ કરોડનું રોકાણ કરશે। આગામી 5 વર્ષમાં રોકાણની જાહેરાત કરી। ખાવડામાં 720 કિલોમીટરનો ગ્રીન એનર્જી પાર્ક બનશે। કચ્છના ખાવડામાં 2 પ્લાન્ટ સ્થપાશે। 30 ગીગાવોટની રિન્યુએબલ એનર્જીની ક્ષમતા હશે। 1 લાખ લોકોને તેનાથી રોજગારી મળશે। ₹55,000 crores by 2025. We have already surpassed ₹50,000 crore across the various sectors I had promised and have vastly exceeded our target of 25,000 direct and indirect jobs. Today, I commit to further investments. We are constructing the world largest green energy park in Akhavda district Kutch, generating 30 gigawatt of our renewable energy over 725 square kilometer even visible is from space. Over the next 5 years,
the Adani Group will invest over rupees 2 lakh crore in Gujarat.